લગ્નના 25 વર્ષ પૂરા થાય એટલે પ્રેમની વ્યાખ્યા બદલાય છે. એ પ્રેમ જુદી રીતે વ્યક્ત થાય છે. હું મંદિર જાઉં છું, તારે આવવું છે? આ કાળજી એ પ્રેમ છે. તને પગ દુખે છે, તું અહીંયા બેસી જા, હું તારા માટે લઈ આવું છું. આ પ્રેમ છે. તને ની રિપ્લેસમેન્ટ કરાવ્યું છે, તું હમણાં રહેવા દે, હું કરી લઈશ. પત્ની ચા બનાવતી હોય ત્યારે પતિ ના પાડે એ પ્રેમ છે. તારે તારી બેનપણી સાથે ફરવા જવું હોય તો જા, ઘરની ચિંતા ના કરીશ, એ હું સંભાળી લઈશ. આ પ્રેમ છે. લાવ, હું તારા માથામાં ડાય કરી આપું, તને નહીં ફાવે. દાદા બાના શ્વેત કેશમાં રંગ લગાવે એ પ્રેમનો રંગ છે. તને મહેંદીનો કેટલો શોખ હતો, જાને મહેંદી લગાવ. કરચલીવાળા હાથમાં મહેંદી લગાવવાનો આગ્રહ એ પ્રેમ છે. તમને યાદ છે આ વરસાદ? તમે એકવાર વરસતા વરસાદમાં ભીંજાઈને મારા માટે ગરમા ગરમ ભજીયા લઈ આવ્યા હતા. વરસાદની હેલી જોઈને બાને જૂના દિવસો યાદ આવે ને, એ પ્રેમ છે. હા, હું ઘરે આવ્યો પછી મને શરદી થઈ ગઈ હતી. તે ગરમા ગરમ આદુ તુલસીવાળો ઉકાળો મારા માટે બનાવ્યો હતો. જૂના આલ્બમના પાના ખોલીને વીતેલા ભૂતકાળમાં ખોવાઈ જવું એ પ્રેમ છે. કોઈ દરિયા કિનારે ઊભા હોઈએ ને અચાનક એક વિશાળ મોજું પગ નીચેથી પસાર થઈ જાય અને જે અનુભૂતિ થાય તે પ્રેમ છે. ભીની રેતીનો સ્પર્શ પ્રેમિકાની યાદ અપાવી જાય છે. પ્રેમ એટલે માંદગીના બિછાને સૂતી વૃદ્ધ પત્નીનો હાથ પોતાના હાથમાં લઈને અપાતો સથવારો. તું ચિંતા ના કર, બધું સારું થઈ જશે, મેં તારા માટે બાધા રાખી છે. આજો, ગણપતિને લાડુ ધરાવીને આવ્યો છું. ઉંમર સાથે પ્રેમના રંગો બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જાય છે, પણ પ્રેમ તો પ્રેમ છે. મુકુલ ચોકસીના શબ્દોમાં કહીએ તો પ્રેમ એટલે કે તારા ગાલોના ખાડામાં ડૂબી જતા મારા 84 લાખ વહાણોનો કાફલો. ક્યારેય નહીં માણી હો એવી કોઈ મોસમનો કલરવ યાદ આવે એ પ્રેમ છે. અરે દાઢી કરતા જો લોહી નીકળે ને ત્યાં જ કોઈ પાલવ યાદ આવે એ પ્રેમ છે.